वेतं सावधूतं परिजनं सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण तं सजीवं साद्वैतं सावधूतं परिजनं सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण शिवशाखावितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धु जगत्पते गोपेशे गोपिका कांता राधा कांता नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी रानी सती देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्ता स्वामिनिति नमः नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषां शून्यवादी भाष्यकादेशकारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर शिवसादि गौर भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 दंड हरे प्रणाम भक्ति कृष्ण वेदांत श्रीला प्रभुपाद की जय। हरे कृष्णा हरे कृष्णा कृष्ण माताजी, हरे हरे कृष्ण। कृष्णा ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર આજે આ સદાચાર કોર્સનું આપણે જે બીજું ચરણ લઈ રહ્યા છે પહેલા આપણે એની ઉપયોગિતા સિદ્ધાંતો વિશે જાણ્યું આજે આપણે એમના પ્રણામ મંત્ર ને બધાના વિશે ચર્ચા કરીશું શીલા પ્રભુપાદની જય આપણને જે માર્ગદર્શન આપ્યું છે એના માટે એનો ખૂબ ખૂબ આભાર ને એમના આશીર્વાદ સાથે આપણે આપણી આજની ક્લાસની શરૂઆત કરીશું હરિ બોલ હરે કૃષ્ણ બધાને વૈષ્ણવ સંસ્કૃતિ આંતરરાષ્ટ્રીય સંઘના સ્થાપક આચાર્ય વીસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદના ઉપદેશોના આધારે તો આજે આપણે જોઈ શકીએ છીએ કે મેં નવા ચહેરા જોયા છે તો તમે પોતાનું ઇન્ટ્રોડક્શન આપી શકો તો આપી દો તો આપણને એક ટાઈમલાઈન મળે કે હા આટલા બધા જણ આપણી સાથે આજે પાછા જોડાયા છે કારણ કે આ એવું છે કે હવે પહેલો બેચ કાલે આપણો 24th બેચ સમાપ્તિ થઈ તો આજે બધા નવા પણ જોડાવાની આશા છે તો આપણે જો તમને એવું લાગે તો તમે ઇન્ટ્રોડક્શન આપી શકો છો તમને એવું લાગતું હોય તો તમે ચાટ બોક્સમાં પણ પોતાનું ઇન્ટ્રોડક્શન નામ લખી શકો છો હરી બોલ તો આજનો વિષય આપણે વિષયની ચર્ચા કરીશું વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ કૃષ્ણ ભાવના ગ્રુપની આંતરરાષ્ટ્રીય સંઘના સ્થાપક આચાર્ય એસી હવે મને જાણવું છે એસી ભક્તિ વેદાંત સ્વામી શીલા પ્રભુપાદનો એસી નો અર્થ જો કોઈને ખબર હોય તો ખૂબ જરૂરી છે સ્ટાર્ટિંગથી આપણે એમના નામ પણ આપણને ખબર હોવું જોઈએ તો કોઈને ખ્યાલ હોય તો ચાટ બોક્સમાં મૂકી શકો છો અભયચરણ એમનું હરી પૂરું બોલ નામ છે ને હા અભયચરણ અભયચરણ ભક્તિ વેદાંત સ્વામી અભયચરણ શીલા પ્રભુપાદ હરી બોલ ખૂબ જ જરૂરી છે કે આપણે હંમેશા એસી ભક્તિ વેદાંત સ્વામી હંમેશા શીલા પ્રભુપાદ બોલતા હોઈએ પણ આપણને ખબર હોવી જોઈએ કે આપણા સંસ્થાપક આચાર્ય કોણ છે એમનું પૂર્વ નામ શું છે તો એની જાણકારી પણ આપણને હોવું જોઈએ કારણ કે આપણે આ જે શીખી રહ્યા છે વૈષ્ણવ એટિકેટ્સ અને એમના ઉપદેશોના આધારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ તો એમનું પૂર્ણ નામ આપણને ખબર હોવી જોઈએ કારણ કે મારું જેમ આપણે કીધું કે ઇન્ટ્રોડક્શન કલ્પના પટેલ તો એવી રીતના આપણું બધાનું નામ છે તે રીતના શીલા પ્રભુપાદનું નામ અને આપણે જાણવું ખૂબ જરૂરી છે તો આપણે આગળ વધીએ વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ પાઠ 2 ઔપચારિક સ્થળો વૈષ્ણવ શિષ્ટાચાર તો આપણે ઔપચારિક સ્થળો એટલે કે આપણે જ્યાં જ્યાં જઈએ જે રીતના આપણે ઘરથી શરૂઆત કરીએ ઘરે જઈએ કોઈના ઘરે જઈએ મંદિરે જઈએ તો આપણો શિષ્ટાચાર કેવો હોવો જોઈએ આપણે સદાચાર કોર્સનું નામમાં જ બધું આવી જાય આચરણ
આપણે પહેલા જ પાઠમાં જોયું હતું કે આચરણ કેવું હોવું જોઈએ, તો આપણે જેની સાથે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ. જ્યારે આપણે કોઈ ભક્તોને મળતા હોય ને સામે કોઈ ભક્ત નહીં હોય પણ સામે આપણને ખબર છે કે એને આપણે શિષ્ટાચાર ફોલો કરતા હોય તો આપણું વલણ એમના માટેનું કેવું હોવું જોઈએ. આ ઔપચારિક સ્થળોએ વૈષ્ણવ શિષ્ટાચાર કેવો હોવો જોઈએ એની આપણે ચર્ચા અહીંયા કરીશું. તો વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ પાઠ 2 માં તો ભક્તિનું પ્રમાણ જુએ છે. તો ભક્ત હંમેશા કેવું એનો ગમે તેટલી સોળમાળા કરી લે, આપણે કરતા જોઈએ છે, પણ આપણો શિષ્ટાચાર આપણા ગુરુ પ્રત્યે, ભક્તો સાથે, આપણી સાથે જે નવા જોડાયા છે એમની સાથેનો આપણો શિષ્ટાચાર કેવો છે એ પણ જોવામાં આવે છે. તો હવે આપણે જોઈએ કે નવા જોડાયેલા હોય એમને અમુક શબ્દોની જ્ઞાન નથી હોતું. તો ભગવાન વિષ્ણુને પ્રણામ કરતી વખતે જેને એનું જ્ઞાન નથી હોતું એના વિશેનું અહીંયા કીધું છે કે વ્યક્તિ વિષ્ણુય નમઃ, ખોટી વ્યાકરણને કારણે અયોગ્ય છે. આ વ્યાકરણ એવું અયોગ્ય છે. તો વિદ્વાન વ્યક્તિ જે આચાર સંહિતા અને જેને એનું જ્ઞાન છે એ વિષ્ણવે નમઃ કહેશે. તો આ સાચું સ્વરૂપ છે. અજાણતા જાણતા આપણે આવી ભૂલો કરતા હોઈએ છીએ. તો જ્યારે આપણે સામેવાળું આપણને કોઈ વ્યક્તિ મળે ને આપણને આવું વિષ્ણુય નમઃ કહે તો આપણે એમને કરેક્ટ કરી શકીએ, પણ આપણી આચાર સંહિતામાં, આપણી લિમિટમાં આવીને. તો આપણે એના વિશે આપણને જ્ઞાન હોય તો આપણે કોઈ બીજાને એને આપી શકીએ. તો વિદ્વાન વ્યક્તિ વિષ્ણવે નમઃ આ સાચું સ્વરૂપ છે, એનો જાપ કરે છે, વિષ્ણવે નમઃ. પરંતુ બંને તેમને પ્રણામ કરવાથી સમાન ધર્મિષ્ઠતા પ્રાપ્ત કરે છે. જે નવા આવ્યા છે એ ભગવાન શું જોઈએ છે? હંમેશા ભાવ જોઈએ છે. ભાવ સાથે સાથે આપણે નવા આવ્યા હોય એમને આપણે કહી શકીએ કે આ આવી રીતના નહીં, આમ કરાય. ભાવ ભક્તિ એક જ છે, પણ ક્યારેક આ બોલવામાં પણ આપણે કહીએ છીએ કે નવા નિશાદાસ પ્રભુજી હંમેશા કે તમારા મન, જ્યારે તમે હરે કૃષ્ણનો મંત્ર જાપ કરતા હો તો તમે કેવી રીતના બોલતા હો, એ ભાવ અટેન્ટિવલી. આપણે ક્યારેક છે ને 16 માળા પૂરી કરવાના ચક્કરમાં હોય હરે કૃષ્ણ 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 હરે હરે ને બોલવાનું પણ નથી સંભળાતું અને આપણે શું જાપ કરી રહ્યા હતા એ પણ નથી સમજાતું, હે ને. એની સાથેનું એ શિષ્ટાચાર આપણા માટે ખૂબ જ. તો આ ભક્તિ અને ભાવ ભગવાન હંમેશા જોઈ છે. તો ભગવાન અહીંયા કહે છે કે એમાં કઈ વાંધો નથી, પણ વિષ્ણવે નમઃ એ શબ્દ ખૂબ જરૂરી છે. તો કારણ કે ભગવાન શ્રી જનાર્દન જીવની ભાવના જુએ છે. બીજા શબ્દોમાં કહીએ તો તેઓ ભક્તિનું પ્રમાણ જુએ છે, અથવા બીજા શબ્દોમાં કહીએ તો તે મુજબ પરિણામ આપે છે. તે કોઈ મૂર્ખતા અથવા બુદ્ધિ જોતા નથી. તો ક્યારેક આવું આપણા સમક્ષ કોઈ એવું આવે તો એમના ભાવ વિશે જાણવું જોઈએ. અને એ જે વ્યક્તિ જેવી ભાવથી કરે છે એ ઇમ્પોર્ટન્ટ છે. પણ આપણે અગર જો જાણીએ છીએ તો આપણને એનું જ્ઞાન થયું છે તો આપણે પાછું એ જ કહેવાય ને મિસ્ટેક. એકવાર આપણને ખબર છે કે આવી રીતના પ્રોનાઉન્સિએશન થાય તો વિષ્ણવે નમઃ નું આપણે વાક્યનું ઉચ્ચારણ કરવાનું, નહીં કે વિષ્ણુએ નમઃ. જે નવા આવ્યા હોય એ ક્યારેક ભૂલ કરે તો આપણે આપણી રીતે સમજાવી શકીએ છીએ. પણ હવે આપણને ખબર પડી છે તો આપણે એમાં આગળ વધી શકીએ છીએ. એનું જાપનું નામ આપણે એકદમ ઉચ્ચારણ સારી રીતે કરી શકીએ છીએ. પણ બંનેમાં ભગવાને કીધું છે, શું કીધું છે કે એમાં કોઈ ભગવાન ભાવ જોઈએ છે, એમાં કોઈ ભૂલ નથી. પણ આપણે ક્યારેક એવા સંસર્ગમાં આવે તો આપણે કોઈને જજ કરવાનું નથી. તો ભગવાનનું આ જે બોધપાઠ છે એને આગળ લઈએ. તો રાજાની તેની મહેલમાં પૂજા થાય છે. રાજાની જેમ મંદિરમાં ક્યારે પણ આપણા મંદિરમાં આપણે જ્યારે ભગવાનને પ્રસ્થાપિત કર્યા હોય તો હંમેશા આપણે ભગવાનને એક કહેવાય રાજાની સાથે બધા દેવગણો જે હોય એના ઉપર સૌથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો એમની આપણે પૂજા કેવી રીતના કરવી જોઈએ? તો કેવી રીતના કરવી જોઈએ? રાજાની જેમ. તો કૃષ્ણની પૂજા એ જ રીતે કરવી જોઈએ જે રીતે કોઈ રાજાની તેમના મહેલમાં પૂજા કરવામાં આવે છે. તેથી વૃંદાવનમાં એવા ઘણા સેંકડો મંદિરો છે જ્યાં કૃષ્ણની પૂજા રાજાની જેમ જ કરવામાં આવે છે. અને નારદ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે જો વ્યક્તિ ભગવાનના મંદિરમાં થોડી ક્ષણો પણ રોકાય છે તો તે ચોક્કસપણે ભગવાનના દિવ્ય રાજ્યને પ્રાપ્ત કરી શકે છે. એટલું સરસ. આપણે અને એનો પ્રભાવ પણ આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે આપણે ક્યારે પણ એમ કે ને કે કોઈ
જાણતા અજાણતા આપણે મંદિર ઇસ્કોનના મંદિરે ગયા હોય અને ભગવાનની આરતી સમયે આપણે જોડાયા હોય અને એમાં લખ્યું છે પૂજા રાજાની જેમ કરવામાં આવે છે, ત્યારે જો વ્યક્તિ ભગવાનના મંદિરમાં થોડી ક્ષણો પર રોકાય છે અને એ થોડી ક્ષણોમાં જ્યારે આરતી વખતે ભગવાનનો મુખારવિંદ મુખનું આપણે જો શું કહેવાય કે દર્શન કરીએ તો એનો આપણને અનેકો લાભો મળે છે. તો એને તો વિચાર કરો કે જે જેટલી ક્ષણો પર રોકાય છે, તો એ જ આપણા જે આપણે આ જન્મે કે કોઈ એવા જન્મમાં આપણે એવી ક્ષણો આપણે એ મંદિરમાં રોકાયા હશું, એનો આપણને જરૂર લાભ થયો છે, એટલે જ આજે આપણે અહીંયા ભેગા મળ્યા છે. તો જો વ્યક્તિ ભગવાનના મંદિરમાં થોડી ક્ષણો પર રોકાય છે તો તે ચોક્કસપણે ભગવાનના દિવ્ય રાજ્યને પ્રાપ્ત કરી શકે છે. તો દિવ્ય રાજ્ય એટલે તમને બધાને ખબર હશે, મારે કઈ કહેવાની કે અનમ્યુટ કરીને કહી શકે છે કયું દિવ્ય રાજ્ય? ગોલોકધામ. ગોલોકધામ. આટલી એક ક્ષણો જે ક્ષણો કીધું છે, એવું પણ નથી કીધું કે મિનિટ કે કલાકો કે એવું, ખાલી ફક્ત થોડી ક્ષણો પર રોકાય છે. તો કેટલું જરૂરી છે સ્પેશિયલી તો આ જે જ્ઞાન આપણને મળે છે, આપણે ક્યારેક એવું છે ઘરમાં આપણે ક્યારે પણ જોઈએ કે થોડા માટે પણ પગે લાગીને આવતા રહીએ, પણ એ ક્ષણ આપણે જે રીતે ભગવાનની સાથે શું કહેવાય છે સ્પેન્ડ કરીએ છીએ, જેમ આપણે ગાળીએ છીએ, તો એ આપણા માટે જીવનનો સુખદ આનંદ પણ થાય છે અને એનો લાભ થાય છે. તો આપણને એની જે અહીંયા જે કહે છે કે ભગવાનની પૂજા રાજાની જેમ હોવી જોઈએ, અને આપણા ઘરમાં મંદિરમાં પણ હોય તો પહેલી એમની જ આપણે કહેવાય કે એમને સ્નાનથી લઈને એમની જે પણ આપણે પૂજા કરતા હોય પહેલા એમને સ્થાન આપવામાં આવે છે. રાજાને પહેલા કહેવાય છે કે માન આપવામાં આવે છે અને પછી બીજા બધા એમના મિનિસ્ટર્સો છે એની પૂજા થાય છે. તો આપણે એ જરૂરી છે કે હંમેશા જો અગર આપણા ઘરમાં મૂર્તિ છે કે કોઈ પણ છે પહેલેથી છે, તો એના માટેની આપણને શું જરૂરી છે કે આપણે હંમેશા છે ને અજાણતા જાણતા છે ને આવી રીતના ક્લોક વાઇઝ જઈએ કે પહેલા અહીંયા નવડાવી લીધું, આમ નવડાવી લીધું, ના, પહેલા આપણે કૃષ્ણ ભગવાનનું જો લડ્ડુ ગોપાલ હોય, કૃષ્ણજી હોય, તેમને નવડાવવાનું, રાજાની જેમ એમની શું કહેવાય છે એમની સેવા કરવાની છે પહેલા, અને પછી આપણે બીજા બધી જે આપણે મૂર્તિઓ રાખી છે એમની સેવા. અને અગર આપણે મંદિરમાં જઈએ તો આપણે થોડી ક્ષણો તો આપણે હંમેશા મંદિરમાં આપણે ભગવાન સાથે ચોક્કસ ગાળવાની છે. હવે આવશે પ્રણામ. ત્યારે પણ આપણે જોઈએ છે કે તમે મને કહી શકો છો કે કયા પ્રકારના પ્રણામ તમને ખબર છે? ચાટ બોક્સમાં નાખી શકો છો, કાં તો તમે હેન્ડ રેઝ કરીને એક જણ બોલી શકો છો, તો મને ખ્યાલ આવે કે તમને કેટલું ખબર છે આ પ્રણામના વિશે. શોભા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ, પંચમ પ્રણામ અને શરણાગતિના પ્રણામ, 3 મને ખબર છે. બસ સરસ. તો નારદ આપણે એના વિશેની ચર્ચા આપણે કરીશું કે પ્રણામ નું આપણને શું લાભ મળે છે. તો નારદ પ્રણામમાં કૃષ્ણને પ્રણામ કરવા અને આદર આપવા વિશે એક વિધાન છે. જે વ્યક્તિએ એક વખત કૃષ્ણ સમક્ષ નમસ્કાર કરીને આદર આપ્યો છે તે આ દુનિયામાં પાછો આવશે નહીં, કારણ કે તે સીધું કૃષ્ણના ધામમાં જશે. હરિ બોલ. અને ભક્તિ રસામૃત સિંધુમાં પાઠ 9 માં આપ્યું છે, જે વ્યક્તિ એક વખત કૃષ્ણ સમક્ષ નમસ્કાર કરીને આદર આપ્યો છે તે આ દુનિયામાં પાછો આવશે નહીં. તો આપણે આપણા મંદિરમાં, આપણા ઘરના મંદિરમાં ને આપણે જ્યારે ઇસ્કોન મંદિરમાં જ્યારે પણ જઈએ ત્યારે આપણે આ પ્રણામ કરીએ તો એનો લાભ આપણને હવે ખબર છે કે શું થાય છે કે આપણે સીધો કૃષ્ણ ધામમાં જશે. તો આપણને ક્યાં જવું છે? આપણે મળ્યા જ એટલા માટે છે કે આપણને ગોલોકા જવાનું આપણને ટિકિટ જોઈએ છે. તો એ ટિકિટ કહેવાય કે એન્ટ્રી છે પ્રણામ. હરિ બોલ. આપણે આગળ વધીએ. પ્રણામના પ્રકારો છે. દંડવત પ્રણામ. હાથ, પગ, ઘૂંટણ, છાતી, માથું, આંખો, મન અને શબ્દો. હાથ, પગ, ઘૂંટણ, છાતી, માથું, આંખો, મન અને શબ્દો.
મન અને શબ્દો ખૂબ જ જરૂરી છે. આ જ્યારે આપણે હાથ આપણું આખું શરીર જ્યારે આપણે સેવામાં, જ્યારે શરીરનું તપ કહીએ આપણે, મનનું તપ અને વાણીનું તપ, આ બધું જ આમાં એકમાં જ આવી ગયું દંડવત પ્રણામમાં. હાથ, પગ, ઘૂંટણ, છાતી, માથું, આખું મન, એટલે આખું સીધું આપણું શરીરનું તપ થયું, મનનું તપ આવી ગયું ને શબ્દોમાં વાણીનું તપ આવી ગયું. ને વાણીના તપ કેવી રીતના? તો આપણા મનમાં જે પ્રણામ મંત્રો બોલવાનો હોય એના વિશેની આપણે ચર્ચા કરીશું. પંચાંગ પ્રણામ. હાથ, ઘૂંટણ, માથું, મન અને શબ્દો. મન અને શબ્દો ખૂબ જ જરૂરી છે. હું પ્રણામ તો કરી લઉં પણ મારા મનમાં જે ભાવ છે હું એ શબ્દો દ્વારા વ્યક્ત કરી શકું છું ભગવાનને. એના માટેનું મારે શું કરવું જોઈએ એના વિશેની આપણે ચર્ચા કરીશું. અને પંચાંગ પ્રણામ જોઈ શકો છો આ, અને દાંડવત પ્રણામ પણ બધાને ખબર છે. ને પ્રણામ મુદ્રા. હવે પ્રણામ કરતી વખતે ટાળવા માટેના ઉલ્લંઘનો. આપણે શું શું ધ્યાનમાં રાખવાનું છે જ્યારે આપણે પ્રણામ કરીએ, દંડવત પ્રણામ કરીએ અને પંચાંગ પ્રણામ કરીએ ત્યારે? તો હવે હાથ, પગ, ઘૂંટણ, છાતી, માથું, આખું, મન અને શબ્દો એ દંડવત પ્રણામ હંમેશા પુરુષોનો હોય છે અને પંચાંગ પ્રણામ હંમેશા સ્ત્રીઓ કરતી હોય છે. ભૂલથી પણ આપણે સ્ત્રીઓ ક્યારે પણ પંચાંગ પ્રણામ કરતી નથી. એ આપણે અન્ડરસ્ટેન્ડ ગીતા 18 દિવસના કોર્સમાં લેવલ 1 માં જાણી લીધું હતું કે કયા કયા પ્રણામ કરવામાં આવે છે. તો દંડવત પ્રણામ અને પંચાંગ પ્રણામ વિશેની આપણે અહીંયા જો માહિતી મેળવી કે આપણે કોણ સ્ત્રી લોકોએ પંચાંગ પ્રણામ કરવો જોઈએ અને દંડવત પ્રણામ હંમેશા ને હંમેશા પુરુષોનો હોય છે. અને પ્રણામ કરવાની પણ એક રીત છે. જેવી રીતના કે હું હંમેશા ભગવાનની સામે નહીં, દંડવત આપણે જોયું હશે કે ઇસ્કોનમાં આપણે જો ઘણા આપણે ઓલમોસ્ટ જે લેવલ 2 માં છે અને કોઈ ગયું ન હોય તો એના વિશેની એ લોકોને પણ જાણકારી આપી દઈએ કે ક્યારે પણ આપણી ડાબી સાઈડ ભગવાનની તરફ હોવી જોઈએ. જ્યારે પણ આપણે પ્રણામ કરતા હોય તો ક્યારે પણ આપણે આ સાઈડ ડાબી તરફની આપણી પ્રણામ હોવી જોઈએ, નહીં કે સામે તરફની. એના વિશેની ચર્ચા કરીશું કેમ, શા માટે. ઓકે. અને પ્રણામ, પંચાંગ પ્રણામ એટલે ક્યારે પણ જ્યારે પણ આપણે ગુરુને, જ્યારે શીલા પ્રભુપાદની જે વિગ્રહ હોય એને આપણે જ્યારે પ્રણામ કરીએ તો પણ આપણે ડાબી તરફ જ આપણે પ્રણામ કરતા હોય છે. અને જ્યારે આપણે રાધા કૃષ્ણની વિગ્રહ હોય ઇસ્કોનમાં મંદિરમાં જ્યારે પણ જોઈએ ત્યારે આપણી ડાબી તરફ ભગવાનની વળેલી હોવી જોઈએ, નહીં કે આપણે સીધા કરીએ છીએ. આપણે હંમેશા એ ધ્યાન રાખવાનું છે. પ્રણામ મુદ્રા એટલે કે આપણે જોઈ શકીએ છીએ ક્યારે પણ કોઈ પ્રભુજી જે પણ ઇસ્કોનમાં જે સેવા આપી રહ્યા છે એમને પણ આપણે એ તો આપણા કરતા ઘણા ભગવાનની સેવામાં લાગેલા હોય તો એમની પણ આપણે હંમેશા એક એવી પ્રણામ મુદ્રામાં આપણે કહેવાય આચરણ આપણું હોવું જોઈએ. આપણે ભલે આપણે ભલે 16 માળા કરતા હોય કે આપણે હજી આપણે છે ને નવા છીએ, ભક્તો છે, તો આપણને સામેવાળાની કેલિબર શું છે, કેટલા સુધીનું છે આપણને ખબર નથી. પણ જ્યારે પણ આપણે એવા કોઈ પ્રભુજીને જોઈએ, માતાજીને જોઈએ તો એના માટે આપણા ભાવ હોવો ખૂબ જ જરૂરી છે. તો પ્રણામ મુદ્રા આપણે જો હર વખતે બધાને મળીને આપણે સાષ્ટાંગ નમન તો કરી નહીં શકતા. આપણા શિક્ષા ગુરુ છે જો આપણી સમક્ષ આવી ગયા તો એમને પ્રણામ કરવો જોઈએ આપણે. અને જ્યારે પછી આપણે કોઈ એવા જે મોટા જે પ્રીચર્સ છે જેનું આપણે ભાગવતમનો ક્લાસ સાંભળતા હોઈએ, જો કે આપણે ઓનલાઈન લઈએ છીએ તો પણ જ્યારે મંદિરમાં ગયા હોય આપણે અને ક્યારેક 8 વાગ્યાનો અગર સમય છે આપણો ઇસ્કોનમાં ભાગવતમનો ને આપણે એ જ ટાઈમે શૃંગાર આરતી વખતે જઈએ ત્યાં પણ ભાગવતમ ક્લાસ માટે જે પણ બેઠા હોય એને પણ આપણે ક્યારે પણ ભાગવતમ કરતા હોય તો એમને પણ આપણે પ્રણામ કરવું ખૂબ જરૂરી છે. કારણ કે એ આપણને જ્ઞાન આપી રહ્યા છે. તો ગમે તેમ જે રીતે આપણને જ્ઞાન મળી રહ્યું છે અને જે સમયે આપણે લાસ્ટ સેશનમાં જોયું હતું કે સમય અને સ્થળ ખૂબ જ મહત્વનું છે અને આપણે કોને મળી રહ્યા છે એ પણ ખૂબ મહત્વનું છે. તો એમને આપણે કેવી રીતના આપણે આદર આપી શકીએ, તો હંમેશા એ ખૂબ જ જરૂરી છે કે એમને આપણે દંડવત પ્રણામ. ત્યારે પણ આપણે હવે અમે વૃંદાવન યાત્રા ગયા હતા તો નમાનિશા દાસ પ્રભુજી હતા, જેટલી વાર મળે એટલી વાર આપણે એમને દંડવત પ્રણામ, પંચાંગ પ્રણામ કરીને આદર આપવો ખૂબ જ જરૂરી છે. આ એટિકેટ્સ છે, વૈષ્ણવ એટિકેટ્સ છે, જે અજાણતા જાણતા ક્યારેક આપણે એમ કહેવાય કે એમને આપણા લેવલના વિચારે
પણ ના, એમનું સ્થાન આપણા કરતા ઘણું ઘણું ઊંચું છે. તો એમના માટે એમના માટે આપણને આદર હોવો ખૂબ જ જરૂરી છે. અજાણતા જાણતા પણ આ જો આપણને આની ખબર છે તો આપણે આ કરવું ખૂબ જ જરૂરી છે. ક્યારેક એવું હોય છે કે ઘણા બધા જણ હોય તો મુશ્કેલી હોય છે, તો આપણે એ પ્રણામ મુદ્રામાં પણ આપણે જે બોલતા હોય પ્રણામ ગુરુ પ્રણામ બોલતા હોય એ મનમાં બોલી લે, અને મનમાં પણ નહીં બોલવાનું હોય, સંભળાય એવું ઉપરાંત બોલવાનું હોય છે. એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો આ પ્રણામ આપણા માટે ખૂબ જ જરૂરી છે. આપણે જ્યાં પણ જઈએ છીએ, જે લેવલનું હોય, નાના હોય મોટા હોય, પણ એમને આદર આપવો આપણા માટે ખૂબ જ જરૂરી છે. આ વૈષ્ણવ એટિકેટ્સમાં આવે છે. એના માટેનો જ આપણે આ કોર્સ લઈ રહ્યા છીએ કે સદાચાર કોર્સમાં શું શું શીખવાડવામાં આવે છે, કે વૈષ્ણવ એટિકેટ શું છે. આપણે ક્યાં પણ જઈએ અને કોઈ પણ એવું વ્યક્તિ આપણા ઘરે આવે જે આપણને જ્ઞાન શિક્ષા ગુરુ હોય, સ્પેશિયલી હવે આપણે ઓનલાઈન સેશનની પણ વાત કરતી હતી કે ઓનલાઈન સેશનમાં પણ આપણી સમક્ષ જે પણ આપણને ક્લાસ લઈ રહ્યા છે, જે આપણે શિક્ષા ગુરુ છે, એમને પણ આપણે એવી રીતના પ્રણામ કરીએ તો એ પણ એક કહેવાય કે એમના માટેનું આપણને કહેવાય ને અહોભાવ અને આદર આપણે એમને એ રીતના આપણો દાખવી શકીએ છીએ. વડીલોના હંમેશા કહેવાય કે આશીર્વાદ લેવા માટે પગે પડતા હોય છે, એવી રીતના જ આપણે આપણા ગુરુ, શિક્ષા ગુરુ એમનો પણ આશીર્વાદ આપણે એવી રીતના મેળવી શકીએ છીએ. તો ખૂબ જ જરૂરી છે આ એટિકેટ વિશે જાણવું. પ્રણામ કરતી વખતે ટાળવા માટેના ઉલ્લંઘનો. આપણે ક્યારેક આપણે નવા હોઈએ તો આપણે હંમેશા કશ્મકશમાં હોઈએ છીએ કે આપણે જોઈએ કે ક્યારેક મંદિરમાં ગયા હોય ત્યારે કોઈ આવું પ્રણામ કરતું હોય તો કેવી રીતના ઘણી વાર સુધી એ લોકો મનમાં મંત્ર બોલતા હોય, પણ આપણને ખબર નહીં હોય. આપણને એમ જ લાગે કે આપણે નીચે વળવાનું છે, દંડવત પ્રણામ કરવાનું છે, પંચાંગ પ્રણામ કરવાનું છે, અને બસ પછી 2 મિનિટ થાય કે આપણે ઊભા થઈ જઈએ છીએ. પણ એમાં શું કરવું જોઈએ એની પણ જાણકારી આપણને હોવી જરૂરી છે. તો જ્યારે ભગવાન આરામ કરે છે ત્યારે ક્યારેક આપણે એવું હોય છે કે આપણે એવા સમયે ગયા હોય કે જ્યારે મંદિરના દરવાજો બંધ હોય છે, ભગવાનના જે વિગ્રહ હોય ત્યાં ભગવાન આરામ કરતા હોય, ત્યારે આપણે પ્રણામ કરવાનું નથી. માત્ર એક હાથથી પ્રણામ ના કરવું ખૂબ જ જરૂરી છે. એક હાથથી જ્યારે આપણે છે જોયું કે અમુક વખતે આપણે માળા કરતા હોય તો એક હાથથી પ્રણામ થઈ જતો હોય. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે પણ તમે ભગવાનની મંગલ આરતી કરતા હોય કે કોઈ પણ વસ્તુ આપણે જ્યારે ઓનલાઈન સેશન પણ કરતા હોય તો આપણે વિચારીએ કે મંગલ આરતી કરતા ચલો ને મારી 16 માળા પતી જાય. ના, આપણે પૂર્ણ રીતે 100% આપણે જ્યારે પણ મંગલ આરતીમાં હોઈએ ત્યારે પૂર્ણ રીતે આપણે ભગવાનની જે સામે વિગ્રહની આરતી થતી હોય, એમની જે પણ પૂજા થતી હોય એમાં આપણે 100% હોવા જોઈએ. નહીં કે આપણું ધ્યાન માળામાં હોવું જોઈએ. 20-25 મિનિટની જે મંગલ આરતી છે, આપણે જાણ્યું કે ભગવાનને થોડી ક્ષણ માટે પણ આરતીના સમયે આપણે ભગવાનની મુખનો જો આપણે દર્શન કરી લઈએ તો એનો કેટલો લાભ થાય છે. તો તમે વિચારો કરો કે એક બાજુ હું જાપ કરતી જાઉં અને એક બાજુ હું મંગલ આરતી કરતી જાઉં તો મારું બંનેમાં ધ્યાન ના હોય. તો એક જ સમયે એક જ વસ્તુ કરવાની છે. ખૂબ જ જરૂરી છે આ વસ્તુ આપણને જાણવાની કે જ્યારે પણ આપણે મંગલા આરતી કરીએ ત્યારે આપણો પૂર્ણ 100% આપણે આપણો જે ભાવ સાથે જે આપણે મંગલા આરતી સ્પેશિયલી આપણે કેમ ઉઠીએ છીએ 4:30 વાગે, શા માટે મંગલા આરતી અટેન્ડ કરીએ છીએ? ના કે બંને કામો એક સાથે થઈ જાય એના માટે નહીં. ભલે સમય જાય, આપણા માટે એ જરૂરી છે કે મંગલા આરતી વખતે આપણે પૂર્ણ રીતે ભગવાનની સમર્પણ સેવામાં હોઈએ. તો એ ખૂબ જ જરૂરી છે. અને માત્ર એક હાથથી પ્રણામ ના કરવું એ જોઈએ નહીં. આપણે હંમેશા હરે કૃષ્ણનો બંને શરણાગતિના ભાવે આપણે ઉપર હાથ ઉઠાવીએ છીએ. આપણે જોયું કે ભગવાન કેમ કે દ્રૌપદીનું જોયું હતું આપણે, દ્રૌપદીનું દસ્તાન છે કે એક પાલો પકડીને રાખે છે ને એક હાથથી ભગવાનને બોલાવે છે. તો ભગવાનને હજી પણ એવું લાગે છે ના, બંને હાથથી મને શરણાગતિ લેવી જ જોઈએ. અને આપણે જરૂરી છે શરણાગતિ, તો જ આપણને ભગવાન પર શ્રદ્ધા છે, એટલે જ તો બંને હાથથી શરણાગતિ લઈએ છીએ. તો એ ખૂબ જ જરૂરી છે કે બંને હાથ ઉઠાવીને પૂર્ણ આપણે ક્યારેક હાથ ઉઠાવતા હોય છે કે આટલો ઉઠાવતો પૂર્ણ શરણાગતિ આને કહેવાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો માત્ર એક હાથથી પ્રણામ ના કરો. તેના શરીરના ઉપરના ભાગોમાં વસ્ત્રો પહેર્યા હોય ખૂબ જ જરૂરી છે કે આપણે પૂર્ણ રીતે જે આપણે માળા જપ જે પણ કરતા હોય પૂર્ણ વસ્ત્ર શરીરના ઉપવસ્ત્રોમાં આપણે ક્યારે પણ ભગવાનનું
કોઈ પણ નામ લેવું હોતું નથી. આને કહેવાય ઉલ્લંઘન કહેવાય આને. તો તેના શરીરના ઉપરના ભાગમાં વસ્ત્રો પહેર્યા હોય એવું આપણે કરવાનું નથી. શાંતિથી મંત્રનો પાઠ કરવો. શાંતિ દેખાય ને તરત જ આપણને ખબર છે કે આપણે પૂર્ણ રીતે શરણાગત ક્યારે થઈએ, જ્યારે આ મનથી ને ભાવથી આપણે જ્યારે પૂર્ણ પ્રણામ મંત્ર બોલતા હોય છે. કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક ગુરુને પ્રણામ ન કરવું. જ્યારે ભગવાનનો વિગ્રહ હોય ત્યારે આપણે હંમેશા આપણું ધ્યાન કૃષ્ણની આધ્યાત્મિક ગુરુની સાથે સાથે આપણે જ્યારે કૃષ્ણ ભગવાનની જ્યારે આપણે વિગ્રહ સામે હોય તો હંમેશા પહેલા કોને આપણે પ્રણામ કરવાનું જોઈએ? પહેલા આપણે કૃષ્ણ ભગવાનની વિગ્રહને પછી જ આપણે આધ્યાત્મિક ગુરુને પ્રણામ કરી શકીએ છીએ. પ્રભુ શીલ પ્રભુપાદ અથવા પગ અને શીલ પ્રભુપાદ અથવા ગોરંગની દિશામાં નિર્દેશ કરતા હોય તેવા. હવે શીલા પ્રભુ ક્યારેક એવું હોય છે કે શીલા પ્રભુપાદનો વિગ્રહ હોય અને સામે આપણે શું હોય છે? કૃષ્ણજીનો વિગ્રહ હોય મંદિરમાં. તો હવે એ વખતે આપણે શું કરવું છે? તો આપણો પગ આપણા ગુરુ, આપણા જે શીલા પ્રભુપાદ છે એના તરફ આપણો પગ ન હોવો જોઈએ. તો એ રીતે આપણે હંમેશા પ્રણામ કરવાનો છે. અને એના માટે આપણે ખૂબ જ કોન્શિયસ હોવું જરૂરી છે કે આપણે જ્યારે પણ મંદિરમાં જઈએ આપણને એવું હોય છે કે હું હમણાં મંદિરમાં દર્શન કરી લઉં, આટલા બધા જણ છે, મને લાભ મળશે કે નહીં. અને એ ચક્કરમાં આપણે આ બધા એટિકેટ્સ છે ને, આ બધી અજાણતા નાની ભૂલો કરી દઈએ છીએ. તો ખૂબ જ જરૂરી છે કે કોન્શિયસલી બધી વસ્તુ કરીએ આપણે. શા માટે કૃષ્ણ કોન્શિયસનેસ કહેવામાં આવે છે? કે હંમેશા આપણા વિચારો અને કર્મો હંમેશા કોન્શિયસ હોય. અને આપણે એ કોન્શિયસથી જ આપણે હંમેશા મંદિરમાં આપણે શા માટે જઈએ છીએ? ના હા મારી આરતી થઈ ગઈ, મારી શૃંગાર આરતી થઈ ગઈ અને પતી ગઈ, સારું થયું, મને આટલો લાભ. ના, કોન્શિયસ એટલે શું કે હું જ્યારે જાઉં છું તો આટલી બધી જે છે નાની જૂની વાતો છે એને હું ધ્યાનમાં રાખીને જાણતા મારે કોઈ ભૂલો કરવાની નથી. ને આ ઉલ્લંઘનોનું તો ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. અને શાંતિથી, અને આપણે હવે જાણી ગયા છે કે આપણે શું ન કરવું જોઈએ. અને આ તમારે બધાએ યાદ રાખવાના પોઈન્ટો છે, જેમાં આપણે જ્યારે પણ કોઈ સ્કીટ આવશે નેક્સ્ટ વીક એક સ્કીટ આવશે. સ્કીટ એટલે કે છે ને ગ્રુપ બનશે 4-4, 5-5 જણના, અને એમાં આપણે સ્કીટ લેવાના છે કે તમારે તમારા ગ્રુપમાં ડિસ્કશન કરવાનું છે અને તમારે સ્કીટ પ્લે કરવાનું છે, ડ્રામા કરવાનું છે. અને વૈષ્ણવ ટિકિટ્સ વિશે તમારે જાણકારી આપવાની છે. એવી રીતના તમારે એક પ્લે કરે ને કે નાટક કરે અને લોકો સમજાવે કે આ રીતે અમે મોરલ ઓફ ધ સ્ટોરી આ રીતે આપણે આ ના કરવું જોઈએ, મંદિરમાં આ ના કરવું જોઈએ. તો આના વિશેનું પણ ડિઝાઇન થશે અને એના વિશેના આપણા નાના ગ્રુપ પણ મળશે ને. અને એ ગ્રુપમાંથી તમે લોકોએ આગળ આવીને તમારે એના વિશેની ચર્ચા એટલે કે નાટક કરવાનું છે. 2 મિનિટનું હશે વધારે. તમે કેવી રીતના એને પ્રેઝન્ટ કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે અને તમને કેટલું યાદ છે. એટલે થોડું આપણે છે ને કહેવાય કે આપણને મજા આવે. ખાલી હું જ ફક્ત બોલતી રહું. તો એવી મને પણ એવી કહેવાય કે આપણે શીખી રહ્યા છે એનું તમે કેટલું શીખી રહ્યા છો, હું જે બોલી રહ્યું છે તમને સમજાય છે એનું પણ મને યાદ થાય. મારે શું કરવું જોઈએ આગળ પાછળ કે હું તમને વધારે સારી રીતે સમજાવી શકું. અને તમે જે મને કહેશો તો મને ખબર પડશે કે હા આ બધું એમને સમજાવ્યું છે. અને જ્યાં પણ આપણે અમુક વસ્તુ જ્યારે હું આ બધી વાતો કરું છું કે ઉલ્લંઘનમાં આ આવે તો તમારા મનમાં પણ આવેલા ઘણા સવાલો હશે કે હા આનાથી પછી આવું કરે તો કેવું શું થાય, આનું કરવું જોઈએ કે નહીં. એના બધાની ચર્ચા આપણે સેશન 2 માં લેશું. કારણ કે હમણાં આ જે મેઇન જે આપણે સમજી રહ્યા છીએ એના પછીનો જે સેશન 2 હશે તેમાં થોડી આપણે સમય આપણને મળશે, અડધો કલાક જે પણ 15-20 મિનિટ આપણને મળશે એ આપણે એના પર ચર્ચા કરીશું, સ્કીટ લેશું. એટલે આપણે એ રીતે આગળ વધશું. તો ખૂબ જ જરૂરી છે આ જાણવું. એના ઉલ્લંઘનો વિશે પ્રણામ. જ્યારે કોઈ ભક્ત વિષ્ણુને પ્રણામ કરવા માટે જમીન પર પડે છે ત્યારે તેના શરીરના તમામ પાપો પણ નીચે પડી જાય છે અને નાશ પામે છે. જ્યારે તે ઉઠે છે ત્યારે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે. સુદોય સેવા દિવસના વિશે અને ચર્ચા કરવામાં આવી. પ્રણામ કરવાના લાભ એટલું સરસ. જ્યારે કોઈ ભક્ત વિષ્ણુને પ્રણામ કરવા માટે જમીન પર પડે છે તો તમે વિચાર કરો કે દંડવત પ્રણામ કરવાથી, પંચાંગ પ્રણામ કરવાથી અને ભગવાનનું નામનું જ્યારે પ્રણામ મંત્ર બોલીએ તો એ શું થઈ જાય? શરીરના તમામ પાપો પર નીચે થઈ જાય છે.
તે ઉઠે છે તે તો પાપોથી મુક્ત થઈ જાય છે. હવે આપણે અહીંયા પ્રભુપાદને જોઈએ છે. હરિ બોલ. એમના આશીર્વાદ સાથે આપણે આ જ્ઞાન આપણે હોય આપણે કહેવાય ને કે આપણે થોડું ઘણું તો આપણને એટલું જ્ઞાન આપણે ઘણું બધું જોવા મળે કે નવા આપણે જ્યારે ભક્તો બન્યા હોય ત્યારે આપણે યુટ્યુબમાં પછી ગૂગલમાં ઘણી બધી વસ્તુ આપણે જાણવી હોય કે અરે હા હું આ તુલસી પત્ર હમણાં જમવાનું બનાવ્યું છે તો હું આ ભગવાનને ધરાવું તો મને આ શું કરવું જોઈએ, આને કેવી રીતના આપણે ઘણું બધું વસ્તુ ત્યાં એકઠી કરતા હોઈએ છીએ અને પછી તેનામાંથી આપણે જ્ઞાન મેળવતા હોય છે. પણ અહીંયા આપણને આ નવા નિષ્ઠા પ્રભુજીએ આપણને કેટલું સરસ ઘર બેઠા આ જ્ઞાન આપણા માટે સદાચારનો કોર્સ ઇન્ટ્રોડ્યુસ કર્યો, જેમાં આપણે આ બધી વસ્તુની જાણકારી મેળવી શકીએ છીએ. અને આના વિશેનું તો પ્રણામ વિશેનું તો આપણને કોઈને કંઈક ભાગ્યે જ કોઈને ખ્યાલ હોય કે એના વિશે આપણે અગર પ્રણામ કરીએ એનો લાભ શું છે. તો આપણે શિલા પ્રભુપાદને જોઈએ છે. જ્યારે હરિ બોલ ને આગળ વધીએ. ખૂબ જ સરસ. મને તમારામાંથી કોઈ તમારો અનુભવ કહેશે કે તમને કોઈને ખ્યાલ હતો આ વસ્તુનો કે આ અગર સાંભળ્યું હતું કોઈ જાણકારી હતી તમને, તો મને ખૂબ જ આનંદ થશે કે તમને અગર જાણકારી હોય તો ખૂબ જ સરસ કે આપણે એના વિશે જાણવા માટેનું આપણે હંમેશા આપણું નોલેજ એક્ટિવ કરતા હોય છે. પણ આ આપણને ન ખબર હોય એવા કેટલા જણ છે ને ખબર હોય એટલા કેટલા જણ છે. પહેલા ખબર હોય એટલા હેન્ડ રેઝ કરો પ્લીઝ, તો મને ખબર પડે. કારણ કે મેં જ્યારે આ હેન્ડબુક વાંચી ત્યારે મને પણ ખ્યાલ નહોતો ને હું આખો કોર્સ જોતી ગઈ તો એટલું મને નોલેજ મળ્યું કે મને લાગ્યું કે બે દીપ્તિ માતાજી અને સોહિની માતાજીને અરે વાહ હરિ બોલ. તો 2 જણ, હવે આપણે અહીંયા છીએ ટોટલ 17 જણ, 16 જણમાંથી 2 જણને ખબર હતી. તો હવે એક જ્ઞાન આપણને જો મળી ગયું તો ખૂબ જ સરસ. હરિ બોલ. અને મારે એને પૂછવાનું હવે જરૂર નથી કે કોને ખબર નથી, એમાંથી આપણે 2 માઇનસ કરી દઈએ 17-15 જણ તો છે. હરિ બોલ. તો ખૂબ જ સરસ. જાણીને ખૂબ આનંદ થયો કે આપણા જેવા ઘણા છે જેને ખબર નહોતી અને એનું આપણે લાભ લેવો જરૂરી છે. હરિ બોલ. હરે કૃષ્ણ માતાજી. એક હરે ચેટ કૃષ્ણ. બોક્સમાં ક્વેશ્ચન દીપ્તિ માતાજીએ પૂછ્યો હતો. એ પણ ક્વેશ્ચન મારો પણ છે કે કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક ગુરુને વંદન ના કરવા એ કઈ રીતનું છે? એટલે કે શ્રીલા પ્રભુપાદ ને આપણે વંદન તો કરીએ જ છીએ એ વખતે પણ. હા, આધ્યાત્મિક ગુરુ એટલે તમારો કોણ ગુરુ છે? તમારા આપણે જ્યારે કોઈ ગુરુ આવ્યા હોય જે આધ્યાત્મિક અને શિલા પ્રભુપાદ આપણા કયા ગુરુ કહેવાય? કોઈ મને કહેશે? એની ચર્ચા આપણે કરશું. તો એ હું તમને એન્ડમાં કહું, આપણે જ્યારે ક્વેશ્ચન આન્સર્સ લેશું ત્યારે. ઓકે, વાંધો હરી બોલ. હા, તો મંદિર શિષ્ટાચાર વિશે આપણે જાણીશું. એવી વ્યક્તિ પણ કે જે ક્યારે દાન આપી શક્યો નથી, જે ક્યારે મહાન યજ્ઞ કરી શક્યો નથી, જે ક્યારે વેદોનો અભ્યાસ કરી શક્યો નથી, જે ક્યારે ભગવાનની ઉપાસના કરી શક્યો નથી, અથવા બીજા શબ્દોમાં કહીએ તો જેણે ક્યારે કોઈ પૂર્ણ કાર્ય કર્યું નથી, તે પણ ભગવાનના રાજ્યમાં પ્રવેશવા માટે લાયક બનશે જો તે ફક્ત મંદિરમાં રાખવામાં આવેલ ચરણામૃત પીશે. ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9 સ્કંદ પુરાણમાં આપ્યું છે કે ફક્ત મંદિરમાં રાખવામાં આવેલ ચરણામૃતથી જ એનું શું થશે? ઉદ્ધાર થશે. જેને ક્યારે પણ દાન નથી આપી શક્યો, કે જ્યારે મહાન યજ્ઞ કરી શક્યો નથી. તો મંદિર શિષ્ટાચારમાં જ્યારે પણ આપણે જઈએ ત્યારે ચરણામૃત હોય એ લેવું આપણા માટે ખૂબ જરૂરી છે. તો ફક્ત મંદિરમાં રાખવામાં આવેલા ચરણામૃત વિશેમાં કેટલા ઉદ્ધારો થઈ જાય છે, કે શું થઈ જાય છે કે કહીએ કે જેને ક્યારે કોઈ પુણ્ય કર્યું નથી તે પણ ભગવાનના રાજ્યમાં પ્રવેશવા માટે લાયક બનશે. ભગવાન બ્રહ્મા નારદને કહે છે, મારા પ્રિય નારદ, જે કોઈ પણ તેના ગળામાં પુષ્પમાળા પહેરે છે જે અગાઉ કૃષ્ણ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો, તે તમામ રોગ અને પાપી કાર્યોની પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ જાય છે અને ધીમે ધીમે તે પદાર્થના દૂષણથી મુક્ત થાય છે. તો આપણે જ્યારે પણ ઇસ્કોન મંદિરમાં જઈએ ત્યારે એક ફૂલ પણ આપણને મળી ગયું તો કેટલો સારો અનુભવ થાય. અને અહીંયા છે કે જે કોઈ પણ તેના ગળામાં પુષ્પ માળા પહેરે છે, જે ભગવાનને પહેરાવેલી માળા પહેરે છે, તો આપણે
મને અચંબો થતો હતો જ્યારે હું પહેલી વાર ઇસ્કોન મંદિરમાં ગઈ હતી, તો બધા એવા ખુશ થઈ, બધા કહેવાય કે જેવી રીતના ભગવાનની આરતી થાય અને પછી ફૂલો વેચવામાં આવે અને માળાઓ સ્પેશિયલી આપવામાં આવે, તો લોકોની લાઈનોની લાઈન લાગે કે મને મળે એ માળા અને એનો લાભ મને મળે, એની મને ખ્યાલ નહોતો. પણ જ્યારે એ સદાચાર કોર્સના દ્વારા મને જ્યારે જાણવા મળ્યું, તો એ ખૂબ જ આનંદ થયો કે આનો આ પણ લાભ છે કે શું છે કે તમામ રોગ અને પાપીકારોની પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ જાય છે અને ધીમે ધીમે તે પદાર્થના દૂષણથી મુક્ત થાય છે. તો ખૂબ જ જરૂરી છે કે ક્યારે પણ આપણે પુષ્પમાળા મળી હોય તો આપણે કેમ કે ચાલો ઘરે જઈને મૂકી દઈએ, કે આપણે મળી હોય તો આપણે પહેરી લેવાની, એ ખૂબ જરૂરી છે, પહેરવું જોઈએ. અને જ્યારે પણ ભગવાનનું અગર આપણે માળા બી મળીને ભગવાનનું ફૂલ પણ મળી ગયું આપણને, આપણે શું કરી એને આપણે આપણી જે સૂંઘવાની જે ઇન્દ્રિય છે એને કામ કરવા લગાવવાની છે. જે રીતના આપણે પાંચો ઇન્દ્રિયને આપણે જ્યારે માળા કરવાની ટાઈમે આપણે કામે લગાવીએ છીએ, એવી રીતના આપણે જે મળે એ રીતના એનાથી આપણા એ શું થાય છે, આપણે બધા પાપી કાર્યોના પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ જઈએ છીએ. તો આ પણ આપણને જાણવું ખૂબ જરૂરી છે. મંદિર શિષ્ટાચાર, જો કોઈ વ્યક્તિ આરતી ચાલી રહી હોય ત્યારે ભગવાનનું મુખ જુએ છે, તો તે ઘણા હજારો અને લાખો વર્ષોથી આવતા તમામ પાપયુક્ત પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ શકે છે. એની બ્રાહ્મણની હત્યા અથવા તેના જેવી પ્રતિબંધિત પ્રવૃત્તિ પણ માફ કરવામાં આવે છે. ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9 સ્કંદ 3 માં આપ્યું છે. એટલા માટે જ મંગલા આરતી જ્યારે થતી હોય ત્યારે આપણે પૂર્ણપણે ભગવાનના મુખના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે. આપણું ધ્યાન બીજી જગ્યાએ ના હોઈને ફક્ત ભગવાનના મુખ પર પડે તો ત્યાં લાભ થઈ શકે છે. આપણે અહીંયા જાણવું કે વર્ષોથી આવતા તમામ પાપયુક્ત પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ શકે છે અને બ્રાહ્મણની હત્યા અથવા તેના જેવી પ્રતિબંધિત પ્રવૃત્તિઓથી પણ માફ કરવામાં આવે છે. પણ એનું એ કારણ નથી કે આપણે ઘણા એવા પાપ કરે અને મંદિરમાં આરતી કરી આવે, એવું તો જરાય નહીં. આપણે એ વૈષ્ણવ એટિકેટ્સ કહેવાય જ નહીં, આપણે એવા ભક્ત કહેવાય જ નહીં. આપણા માટે કોન્શિયસલી શું આપણા માટે જરૂરી છે એ આપણે ફોલો કરવું જોઈએ. અને પ્લસ મંગલા આરતીના વખતે પૂર્ણપણે આપણે હંમેશા કોન્શિયસલી હાજર હોવા જોઈએ, નહીં બીજા બધા કામો કરતા હોવા જોઈએ. સ્પેશિયલી ભાગવતમ ક્લાસ કરતા હોય ત્યારે આપણે કોઈ લેવલ 2 લેવલ 3 ના હોય છે. હા, ક્યારેક આપણા એવા કમિટમેન્ટ હોય છે, સ્પેશિયલી ગૃહિણી હોય છે, એમના એવા ટાઈમ નથી મેચ થતા હોતા કે જ્યારે આપણે બધું કામ કરતા પણ આપણે સાંભળતા હોય છે. પણ એના માટેનું પણ એક છે કે જ્યારે તમે ફ્રી ટાઈમ મળે ત્યારે પાછું એ સાંભળવું ખૂબ જ જરૂરી છે, શાંતિથી બેસીને. નહીં કે આપણે કોઈ બીજા બધા કામ કરતા કે ચલો હમણાં હું ઓફિસમાં છું, આમાં આમ છું તો હું પણ કોર્સ જોઈન કરું, પણ દેટ ઇઝ શિષ્ટાચાર ના કહેવાય. ખૂબ જ જરૂરી છે આ શિષ્ટાચાર આપણે ફોલો કરીએ. એક ગુરુ, જે શિષ્ય ગુરુ છે આપણા, એ આપણા માટે સ્પેશિયલી ટાઈમ કાઢીને, આપણા માટે સમય કાઢીને એ આપણને એની વાત આપણને સમજાય એના માટે સ્પેશિયલી એ તૈયારી કરીને આવે છે. અને આપણે કઈ રીતે આદર આપવો એ પણ ખૂબ જ મહત્વનું છે. તો એવું નથી કે દરેક વખતે આપણે 100% પણ જેમ બને તેમ આપણે એ સમયનો અને સમય જે છે આપણે સ્પેશિયલી એમના માટે ફાળવેલો છે એનો આપણે ઉપયોગ કરીએ અને એ આદર ભાવથી, સન્માનથી આપણે એને ફોલો કરીએ. તો મંગલા આરતી જ્યારે ભગવાનની થતી હોય તો હું રિક્વેસ્ટ અને વિનંતી કરીશ કે આપણે પૂર્ણ તુલસી આરતી થાય છે, શિષ્ટાષ્ટક થાય છે ને નામ અપરાધ વિશેનું જે બોલાય છે એ બોલ્યા પછી આપણે માળા શરૂઆત કરી શકીએ છીએ. મંદિર શિષ્ટાચાર, મંદિરમાં આવતા કોઈ પણ ભક્તિ હંમેશા ભગવાનને કંઈક અર્પણ કરવું જોઈએ. તો આપણને બધાને જ ખબર છે કે ભગવાન ભાવના ભૂખ્યા છે. પણ આપણે જ્યારે પણ કોઈના ઘરમાં વિઝિટ કરીએ ત્યારે આપણે શું કરીએ, મહેમાન આપણે લઈએ તો આપણે કશું ને કશું લઈ જઈએ. તો કોણ છે? ભગવાન રાજા છે અને રાજા માટે તો કેમની પ્રજા બધું લઈ જાય. ને આપણે તો આપણે તો ભગવાનના પ્રિય ભક્તો છે. તો આપણે હંમેશા ક્યારે પણ ભગવાનને મળવા જઈએ, મંદિરમાં જઈએ તો શું છે, કંઈ પણ અર્પણ કરવું જોઈએ આપણી શક્તિ પ્રમાણે, ફળ, ફૂલ, ધૂપ વગેરે. જો કોઈ રોકડમાં કંઈ પણ અર્પણ કરી શકતું નથી તો બીજું કંઈ અર્પણ કરવું જોઈએ. ભારતમાં પ્રણાલી એવી છે કે
જે પણ મહિલાઓ અને સજ્જનો સવારે મંદિરે દર્શન કરવા આવે છે તેઓ ઘણી બધી વસ્તુઓ લઈને આવે છે. મુઠ્ઠીભર ચોખા અથવા મુઠ્ઠીભર લોટ પણ અર્પણ કરી શકાય છે. એક ફૂલ, થોડું ફળ, થોડું પાણી પણ જે શક્ય હોય તે અર્પણ કરવું જોઈએ. ખૂબ જ જરૂરી છે. આપણે જ્યારે આપણા વ્યવહાર કરતા હોઈએ, લેવડ દેવડ કરતા હોઈએ છીએ, જ્યારે પણ આપણે કોઈના ઘરે પણ જઈએ તો આટલું તો શિષ્ટાચાર આપણને પણ ખબર છે. પણ ક્યારેક ક્યારેક આપણે કહીએ ને કે મંદિરમાં ક્યાં જો ઊભા જઈને આપણે ફક્ત નમન કરીને કે ભગવાને આટલા બધા ભક્તો તો આપે છે, હું નહીં આપું એમાં શું કાઉન્ટ થવાનું છે. આ આપણા હૃદયમાં રહેલા પરમાત્માને બધું ખબર છે. તો ખૂબ જ જરૂરી છે કે આપણે આ શિષ્ટાચાર કેવી રીતના આપણે વૈષ્ણવ એટિકેટ્સને કેવી રીતના ફોલો કરવું જોઈએ. તો આ આપણા ભારતની સંસ્કૃતિમાં જ છે કે જ્યારે પણ આપણે મંદિરમાં જઈએ તો આપણે કંઈ ને કંઈ ભગવાન માટે ભેટ લઈને જવાની. જેટલી આપણી પરિસ્થિતિ, જેટલું આપણું શક્ય હોય આપણે એ રીતે આપણે હંમેશા ભગવાનને આપવું જોઈએ. વસ્તુ લઈને આવે કોઈ પણ મુઠ્ઠીભર કંઈ પણ હોય આપણા ઘરમાં, ભલે આપણે ફૂલ ફળ નથી પોસિબલ કે કઈ પૈસા લેવાની નથી, પણ આપણે આપણા માટે જે અનાજ લીધું છે એમાંથી પણ આપણે મુઠ્ઠીભર ભગવાન માટે કંઈ ને કંઈ તો લઈ જઈ શકીએ છીએ. તો એ રીતના આપણે જોઈ શકીએ છીએ કે આપણે શું લઈ જવું જોઈએ. તો એક ફૂલ, થોડું ફળ, થોડું પાણી જે શક્ય હોય તે અર્પણ કરવું જોઈએ. નૃત્ય આપણે 15 મિનિટ છે તો હું ટ્રાય કરીશ કે આ જે 15 મિનિટ આખું આ સેકન્ડ પાર્ટ 2 પૂરો થઈ જાય અને પછી નેક્સ્ટ વીક આપણે એના વિશેની ચર્ચાઓ કરીશ. જ્યાં ઘણા બધા ક્વેશ્ચન્સ આવશે એ ક્વેશ્ચનનું આપણે ડિસ્કશન કરશું. તો નૃત્ય વિશેના તમામ પ્રશ્નના સંદર્ભમાં નૃત્ય પંચતત્વની જેમ હાથ ઊંચા કરીને ઉત્સાહપૂર્વક કરવું જોઈએ. ભક્તની પહેલી નિશાની છે ભગવાનને શરણાગત કરવું અને ઉત્સાહ હોવો. આપણા જીવનમાં હંમેશા ભગવાન માટેની ભક્તિ કરવાનો ઉત્સાહ હોવો જોઈએ. ઉત્સાહ વગર આપણે કોઈ પણ કાર્ય પૂર્ણ કરી શકતા નથી અને નિપુણતાથી નથી કરી શકતા. અગર જો હું ઉત્સાહિત ના હોઉં તો હું ભગવાનની ભક્તિમાં પણ હું આગળ પડતી ના હોઉં. મને જાણવાની ઈચ્છાની જિજ્ઞાસુ, જે રીતના આપણે જાણ્યું જિજ્ઞાસુ કોણ હોય, જેને ભગવાન વિશે જાણવાની, જે ભગવાનમાં શ્રદ્ધા હોય એ તો હંમેશા જ્યારે પણ હોય, તમે જોયું છે કે આપણે ઇસ્કોન મંદિરમાં જ્યારે પણ સંકીર્તન થતું હોય તો ભક્તો કેવા ઉત્સાહથી બંને હાથો ઊંચો કરીને, એનું બહુ મહત્વ છે. કારણ કે આપણે જાણ્યું કે આટલું કરો અને પૂર્ણ શરણાગતિ કરો એમાં કેટલો ફરક પડી જાય છે. તમે પોતાને જોઈ શકો છો. તમારામાં જ્યારે તમારી જગા પર બેઠા હો અને તમે પોતે ફીલ કરી શકો છો કે હું આટલો હાથ ઉપર કરું, આમ કરું અને પછી આમ કરું, એમાં કેટલો ફરક પડી જાય છે. મારી પૂરી બોડી શું કરે છે, ભગવાનને શરણાગત થાય છે. તો ખૂબ જ જરૂરી છે આ નૃત્ય વિશેના જાણકારી હોવી જોઈએ કે નૃત્ય વિશેના તમામ પ્રશ્નના સંદર્ભમાં પંચતત્વની જેમ હાથ ઊંચા કરીને ઉત્સાહપૂર્વક કરવું જોઈએ. પંચતત્વ બધાને ખબર છે કોણ છે. તમે હાથ ઊંચા કરીને પણ ઉત્સાહપૂર્વક નૃત્ય કરી શકો છો. ભગવાન ચૈતન્યના તમામ અનુયાયીઓ હાથ ઊંચા કરીને શ્રી પ્રભુપાદનો પત્ર કીર્તનાનંદને મુંબઈ 10 નવેમ્બર 1975 લખવામાં આવ્યું. સ્પેશિયલી નૃત્ય કરવાથી શું લાભ થાય છે. આપણે પૂરી શરણાગતિ સાથે, મન સાથે, અને નૃત્ય ક્યારે કરે છે આપણે જાણ્યું, લેવલ 1 માં જ જાણી લીધું હતું કે નૃત્ય કરતા કરતા જ્યારે આપણે કોઈ બોલિવૂડ સોંગ કે કઈ સોંગ ને અને જ્યારે ભગવાનના નામનું સ્મરણ કરતા, સંકીર્તન કરતા નૃત્ય કરે તો એ નૃત્ય શું હોય છે, એ આત્મા જે હૃદયને ગમે એવું હોય, એ આત્માને ગમે છે. પરમાત્મામાં આપણા હૃદયમાં રહેલા પરમાત્માને ગમે છે. એ બંને હાથથી ઊંચા કરીને જે આપણે પૂર્ણ શરણાગતિ સાથે ઉત્સાહપૂર્વક નૃત્ય કરે એ વિશે ભગવાન કહે છે કે ખૂબ જ સરસ ઉત્સાહપૂર્વક કરવું જોઈએ. ક્યારે પણ એમ નહીં કે હા ખાલી ગનગનાવાનું કે એનાથી પણ આપણા ઘણો લાભ મળે છે. નૃત્ય કરીને આપણે જે ઉત્સાહપૂર્વક જ્યારે બંને હાથથી શરણાગતિ લઈએ ત્યારે પણ ખૂબ જ જરૂરી છે. તમે જોયું છે કે જે પંચતત્વમાં જે હતા આપણા ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ, અદ્વૈતાચાર્ય, શિવાસાદિ અને પછી ગદાધર, બધા જ્યારે પણ સંકીર્તન હોય એટલે પૂર્ણ શરણાગતિ સાથે હંમેશા નૃત્ય કરતા, ને એનું ખૂબ જ મોટું મહત્વ છે. પરિપ્રશ્નેન
પ્રશ્નના છે વ્યક્તિએ વક્તા અને વિષયને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછવા કરવા જોઈએ. ખૂબ જ જરૂરી છે. ક્યારે પણ આપણે ચેલેન્જિંગ જે હોય, જે આપણને લાગે કે મને ખાલી કોઈને પડકારવું છે, ત્યારે જો જ્યારે પણ અમે નવાનિષ્ઠા દાસ પ્રભુજીના પહેલા day 1 day 2 જ્યારે પહેલો બેચ સ્ટાર્ટ થયો ત્યારથી જોડાયેલા હતા અમે, તો ખૂબ જ જરૂર હતી કે એવા ઘણા બધા પ્રશ્નો આવતા કે જે વિષયને લગતા ના હોય અને મોસ્ટલી ચેલેન્જિંગ હોય. એ સામેવાળી વ્યક્તિને એવું લાગે કે મને એમના કરતા વધારે જ્ઞાન છે. જો એવા સંદર્ભમાં પૂછાયેલા શબ્દો હંમેશા આપણને ખબર છે કે શું પરિણામ આપે છે. તો વ્યક્તિએ વક્તા અને વિષયને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછવા જોઈએ. તો જે વસ્તુની જ્યારે જે ચર્ચા થતી હોય એના લગતી આગળ પ્રશ્ન પૂછવામાં આવે તો એ ખૂબ જ સરસ. જેવી રીતે મને ઘણા જણાએ ચાટ બોક્સમાં જે કીધું કે મને આ પ્રશ્નનો ઉત્તર જોઈએ છે, તો આ વિષયને લગતો છે. તો એવું જ આપણે પ્રશ્ન કરી શકીએ છીએ. તો ફરી પ્રશ્ને ન કયા પ્રશ્નો પૂછવા જોઈએ. જો તમે ફક્ત તેની શક્તિને તપાસવા માટે પ્રશ્ન કરો છો તો તે ફક્ત લડવાની ભાવના જ પેદા કરે છે. જ્યારે આપણે એમ વિચારે ક્રોસ ચેક કરવા કે એને કેટલું ખબર છે, મને પણ જાણવું છે, અને યુ વોન્ટ ટુ શો યોર નોલેજ, એ હોવું એ તો અહીંયા પ્રભુપાદે અહીંયા પોતાના ભાષણમાં પણ કહ્યું છે કે જો તમે ફક્ત તેની શક્તિને તપાસવા માટે પ્રશ્ન કરો છો તો તે ફક્ત લડવાની ભાવના જ પેદા કરશે. બીજા ઘણા વિષયો લાવશો તો કોઈ અંત નહીં આવે. તો બીજા બધા આપણે જે રીતના જે સદાચારના કોર્સ માટે આપણે મળ્યા છે એની ચર્ચા નહીં ને બીજી વસ્તુમાં આપણે ચર્ચા કરવા માંડે તો આપણો જે ગોલ છે મેઇન કે વૈષ્ણવ એટિકેટ શું છે એના વિશેનું આપણે ચર્ચા નહીં કરતા બીજી બધી ચર્ચાઓ કરશું તો જે એ ચર્ચાનો એ વિષયનો ક્યારેય અંત આવતો નથી. તો આપણા માટે એ ખૂબ જ જરૂરી છે. ક્યારે પણ આપણે ઓનલાઈન સેશનમાં હોઈએ તો એના લગતા આપણે પ્રશ્નો કરી શકીએ. એમના વિશે જે પણ આપણને જાણકારી જોતી હોય એના વિશેનું અને એમના વિશે જે આપણને એ સમજાવી રહ્યા છે એના વિશે આપણને આદર ભાવ હોવો ખૂબ જ જરૂરી છે. તો રિસ્પેક્ટ આપણે જોઈએ છે કે વૈષ્ણવ એટિકેટ્સમાં આ એક મોટું આચરણ છે જે આપણે ફોલો કરવાનું છે. ક્યારેક અમુક એવા આવી જતા હોય જેને હંમેશા ચેલેન્જિંગ સામેવાળાને ચેલેન્જ કરવામાં ખૂબ જ, તો એ ભક્ત ના કહેવાય. એને હજી ઘણું બધું જાણવું અને સમજવું જોઈએ અને એના ધીરે ધીરે એવા લક્ષણો આવતા જાય જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધતા જઈએ. તો ખૂબ જ જરૂરી છે કે આપણે આવા વિષયનું ભગવાન શીલા પ્રભુપાદ પોતે જ કહે છે કે આવો વિષયનો કોઈ અંત નથી કે આપણે બીજી બધી વાતોનું ડિસ્કશન કરવા માંડીએ. જો મેઇન ગોલ જે છે આપણે જે શાના માટે જોડાયા છે એ ના જાણવા માટે બીજા ઘણા બધા પણ ડિવોટીને આપણે ડિસ્ટર્બ કરી રહ્યા છે. આ વસ્તુનું પણ આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે જ્યારે આપણે કોઈ પણ પ્રશ્ન પૂછતા હોઈએ ત્યારે. તો એક સંત વ્યક્તિ દ્વારા બીજા સંત પુરુષને પરમ પુરુષ પરમાત્મા વિશે અથવા જીવનના અંતિમ ધ્યેય વિશેના પ્રશ્નો આધ્યાત્મિક રીતે દરેક વસ્તુ પર ભાર મૂકે છે. જે કોઈ આવી ચર્ચાઓનો લાભ લે છે તેને આ જીવનમાં અને પછીના જીવનમાં લાભ થાય છે. તો હવે આપણે ખબર છે કે સુદ ગોસ્વામી કઈ ચર્ચાઓ કરી રહ્યા હતા કળયુગમાં જે આપણા જેવા મનુષ્યો માટે શું લાભ આપણને મળે એની વિશેની એ લોકો ચર્ચા કરી રહ્યા હતા. તો એક સંત વ્યક્તિ દ્વારા બીજા સંત પુરુષને હંમેશા પરમ પુરુષ પરમાત્મા વિશે એટલે ક્યારે પણ એવો સંગ મળે. અહીંયાનું કહેવાનું તાત્પર્ય એવા છે કે આપણે બે ડિવોટી પણ મળીએ તો આપણી ચર્ચા તમે શું ખાધું, તમે કાલે શું કર્યું એના વિશેની ચર્ચા ના હોવી જોઈએ. ફક્ત આપણું સેન્ટર ઓફ જે કન્વર્ઝેશન છે, જે આપણો વાર્તાલાપ છે એ હંમેશા કૃષ્ણ ઉપર હોવો જોઈએ, નહીં કે બીજી બધી ચર્ચાઓમાં આપણે ભાગ લેવાનો હોય છે. જ્યારે પણ બે ડિવોટી મળે એટલે અહીંયા જરૂરી છે કે ક્યારે પણ આપણે કોઈ પણ સંત પુરુષોને કે કોઈ પણ એવી વ્યક્તિને જે આપણી સાથે સત્સંગમાં પણ સાથે છે એના સાથે બી આપણે જ્યારે પણ વાર્તાલાપ કરીએ તો એ વાર્તામાં પણ આપણું હંમેશા જીવનમાં જે આપણી ભક્તિ જીવનમાં આપણે કેવી રીતના ઉપર જઈ શકીએ, આપણે શું કરી શકીએ એના માટે એની ચર્ચા હોય, ભગવાન વિશેની ચર્ચા હોય એ ખૂબ જ
જરૂરી છે. તો એ આપણને શું છે કે આપણે હંમેશા આપણે ભક્તિ માર્ગે આગળ લઈ જાય છે. જ્યારે આપણે કોઈ બી બીજા એના સિવાયના બીજા સંદર્ભમાં જો વાર્તાલાપ કરીએ, ડિસ્કશન કરીએ, તો એ શું છે કે એ શું થઈ જાય છે, આપણું એ જે કરેલું આપણે કર્મ હોય એ નીલ થઈ જાય છે. ખૂબ જ જરૂરી છે આ બધા કોન્શિયસલી આપણે જે અજાણતા જાણતા ભૂલો કરતા હોઈએ છીએ કે ક્યારે પણ મળી લીધું, ક્યારે પણ વાત કરી લીધું કે મારે આમ છે તેમ છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી નીડ ટુ બી વેરી કેરફુલ. આપણને ખૂબ જ કોન્શિયસલી આનું ધ્યાન રાખવાનું હોય છે. તો આ જીવનમાં અને પછીના જીવનમાં પણ આપણે લાભ મળે છે કે આધ્યાત્મિક વાતોથી આપણા ખૂબ જ જરૂરી છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે કોઈ કહેશે કે આ ચિત્રમાં કોણ છે અને શું કરી રહ્યા છે? હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાન સુદામાજીના પગ ધોઈ રહ્યા છે. હરિ બોલ. ને હવે આપણે જોઈએ છીએ કે પૂર્ણ પુરુષોત્તમ પોતે કોણ છે? સુદામા એક ગરીબ મિત્ર છે. અહીંયા આપણે મિત્ર વચ્ચે જોઈએ છે કે કેવા ભાવથી કૃષ્ણ ભગવાન એના ચરણ ધોઈ રહ્યા છે. ને જ્યારે એ જ ભાવથી આપણે હંમેશા આપણા ઘરમાં આવતા મહેમાનોનું પણ સ્વાગત કરવું જોઈએ. એ અહીંયા એક આપણા જીવનનો એક મહત્વનો ભાગ છે. તો મહેમાનને આવકારી રહ્યા છે. સ્વાગત કાયદો આદેશ આપે છે કે ગરીબ માણસ પણ હોય જેની પાસે તેના મહેમાનને આપવા માટે કઈ નથી, પણ એની પાસે જે છે શું છે? એક સારા શબ્દો. મારી પાસે ભગવાન કોઈ એવું ગરીબ છે જેના પાસે કોઈ કઈ વસ્તુ નથી મહેમાનને આવકારવાની, એક કોઈ મોટા સ્વાગતથી ફૂલોથી કે આપણે તો ક્યારે કોઈ મહેમાન આવવાનું હોય તો આપણે એમને માટે જમવાનું બનાવે, એમને ભાવ શું પસંદ છે એવી રસોઈ કરીએ કે ખુશ થાય. પણ અહીંયા ભગવાન એમ કહે છે કે ગરીબ માણસ જેના ત્યાં જઈએ તો એ આપણને ફક્ત શબ્દોથી પ્રેમથી આવકારે એ પણ એના માટે ઇનફ છે. તો ખૂબ જ જરૂરી છે કે જેની પાસે તેના મહેમાનને આપવા માટે કઈ નથી તે બેસવા માટે સ્ટોમેટ, પીવા માટે પાણીનો ગ્લાસ અને કેટલાક મીઠા શબ્દો ઓફર કરતા પૂરો સારો હોવો જોઈએ. આ ખૂબ જ જરૂરી છે. અને ક્યાં તો મિત્ર અથવા શત્રુ હોય, કોઈ પણ મિત્ર કે શત્રુ હોય, કોઈ પણ આપણા જીવન કોઈ પણ આવે, અહીંયા વાત કરીએ છીએ આપણા ઘરમાં આપણે જેની સાથે સારા સંબંધ પણ ન હોય, આપણે વિચારીએ કે આ મારી સાથે વ્યક્તિ દુશ્મન જેટલા આપણે કે એક પૂરો એક ડિરેક્ટ વર્ડ હું યુઝ કરું છું, માફી માંગુ છું, પણ એવું કોઈ વ્યક્તિ પણ આપણા ઘરમાં આવ્યું હોય તો એને પણ ના લાગવું જોઈએ કે આ જો મને ક્યારે આપણા બોડી લેંગ્વેજમાં પણ આવી કોઈ વ્યક્તિ આપણે ન ગમતી વ્યક્તિ આપણી સમક્ષ આવી જાય તો આપણા બોડી લેંગ્વેજ જ થોડું ચેન્જ થઈ જાય. એ તો આપણને બધાને આપણે અનુભવી શકીએ છીએ. પણ આપણે જયારે આ વૈષ્ણવી જીવનમાં આવી ગયા પછી આપણું આચરણ કેવું હોવું જોઈએ એમના પ્રત્યે પણ ખૂબ જ જરૂરી છે. સમભાવ હોવો જોઈએ. બધા પ્રત્યે આપણો સમભાવ હોવો જોઈએ. જે પણ હોય આપણા જેને પણ આપણી સાથે જે પણ પહેલા જે પણ વાત, હવે આપણે ભક્તિમાં આવી ગયા પછી આપણું આચરણ ખૂબ મહત્વનું છે. ભક્તનું આચરણ, કારણ કે એ જ આપણે જયારે બહાર જઈએ તો આપણે પ્રચાર કરીએ છીએ, કૃષ્ણ ભાવનામૃતનું પ્રચાર કરે છે અને આપણું આચરણ બીજાને દેખાડે. આપણું આચરણ જોઈને લોકો આકર્ષાય છે કે આટલું બધું બદલાવ આવી ગયો, આટલું બધું મારે પણ જાણવું છે. એવી રીતના જ આપણે બધાને ભેગા કરી શકીએ છીએ અને ભગવાનના નામનો પ્રચાર કરી શકીએ. તો આ આચરણ ને આ ભગવાને પોતે આચરણ વિશે જોયું છે કે કોઈ પણ કેવી પણ પરિસ્થિતિ આપણા માટે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ભલે કોઈ મોટો રાજા કેમ ના હોય કે કેમ કોઈ રંક ના હોય, હે ને, એના માટે પણ આપણો ભાવ સમભાવ હોવો જોઈએ. એટલે શત્રુ હોય કે મિત્ર હોય એના પ્રત્યે પણ આપણે એટલો જ આદર ભાવ હોવો જોઈએ જેટલા આપણે સૌ મિત્ર ભાઈ માટે આપણે હોય. એવી રીતના જે પણ વ્યક્તિ આપણા ઘરમાં આવે એના માટે મીઠા બોલ, આપણી પાસે જે આપણે ઓફર કરી શકીએ એ આપણે ઓફર કરવું જોઈએ. એ આપણું વૈષ્ણવ એટિકેટ્સમાં આવે છે. તો આપણે કોઈ પણ રીતે વૈષ્ણવ મહેમાનોને જ્યારે પણ આપણે આવકારીએ એ આપણી પદ્ધતિઓ આપણે શું ફોલો કરવી જોઈએ એના વિશેનું છે. અહીંયા આપણે વિરામ લઈશું અને જે પણ ક્વેશ્ચન્સ છે એ શ્યોર હું નેક્સ્ટ વીક લઈશ માતાજી. અને હું તમને પૂરેપૂરો સ્ટાર્ટિંગમાં જ આપણે
શરૂઆત કરશું એ ક્વેશ્ચન્સ ની અને પછી આપણે સ્કીટ લેશું અને 3 સ્લાઇડ્સ બાકી છે એના વિશેની આપણે ચર્ચા કરીશું. તો હું અહીંયા વિરામ લઈશ. હરે કૃષ્ણ.